છે વાલા કે બાર કામ બદલી એટલે બોલી બદલે દખણ બદલે લાખા આ તો જેની પેઢીના મૂળ છે આ જગ્યાની અંદર પિલ્લો કોઈને રસ્યો છે કે છે ને કદાચ લાલજી દાદાએ મોહન દાદાએ પિલ્લો રોપ્યો છે પણ પિલ્લાનો માલિક હોવો જોઈએ સરનામા વગર ટપાલ નથી ભોગતી સરનામું હોવું જોઈએ મારા બાપ આ ખાપટની જગત માથે જેથી ઓછાળા બનીને આવ્યા છે મારું ધાન્યા કુળ મારા બાપ ભોજા ભીમાની વસ્તી પણ કોક વાલા જઈ હોય છે હો યાર ભલા મને તમે એનું નામ જ ન લેવરાવો આ પિલ્લો નાખવા વાળાનો મારા બાપ લાલજીની દેવી મારા બાપ મોહનની દેવી આ બચ્ચાનો ધારા બની ગયા એકલા બની ગયા હો બેટી તે કહળ નથી આવ્યો પણ તું કહી લે ને તું કહી લે કોઈને કહેવા ન દેતી એ પીછાનો ખાડો કરીને અમને દાટી દે મારા બાપની દેવી કેમ કે ભોજન ડોહો હતો ને મારા બાપ બહુ ગરીબ હતો તમારી કરતા ગરીબ હતો મને ફોન માં કહેતા હતા કે આ ગરીબડા ભરસા છે આ હાંભળા જેવી વાત છે મારા બાપ દેવીએ ખાવા માંગ્યું મારી માં ખોડિયાર હકતડી મારા ભોજા ડોહા મને મુઠ્ઠી જારે આપી દે અને હાલી નીકળ્યો ખવા પાલી જાય એક વાણિયાના ઘરનું નાળિયેર આ ભુવાએ આ પટિયારે પાઘડીઓ બાંધીને એ પાઘડીની સાલની માલપા નિવેદ લઈને હાલ્યો આવતો હતો પણ હાલતા હાલતા તેથી તો હાલી જવાનું હાલીને આવવાનું મિત્રો વાહન નતા જાફરકા દરબારનો ભગરીયો કુંડો સરતો હતો હવા હોસણની બેસીને માલપા અને ડોહાને વળતો આવ્યો કે મારી પાસે માયા મૂડીઓ ધન દોલત નથી થઈ ને નકર આવડા ભગરીયો કુંડો મારી દેવી હકતરી ખોડીએ કુવરાયો હોય ને મારી દેવીને કહેવાય છે આવી ગયો તા તો રણવગડાની વાલપા આવીને ઉભી રહી હતી કે 4 વાગ્યાનો મોજલ ભાગે અને હવા
આ સંધી બેસની માલમાં બગરીયો ગુંડો સરે ને એની માથે ભાતા ભીડથી પાછી પડી જાવ ને તો તમને ભોજા ભીમાની દેવીના નામના સાડિયા બાંધ્યો જાવ. ડોહો મને વે ગયો હવા પાલી જારી હતી એક નાળિયેર હતું. મારી રાત ગામમાં બરાબર કોઈ આવેલો ઘરના માણસો હતા બે પાંચ ચાચીલા હતા બધા ભોય જોઈ અને આયા ભોજા ડોહા પાસે વાત માંડી હતી મારી દેવી હે મારી હલકડીએ વાત માંડી હતી કે 4 વાગ્યાના મોજલ ભાંગે જો જાફર કા દરબારના બગરિયા કુંડા માથા બાથા ભીતી પાછી પડી જાવ ને તો તમારી હકતરીના નામના સાડિયા બાંધીએ જાવ અને હાથ આકલી નળનો તો બાપા 4 વાગ્યાનો મંજલ માંગ્યો હાથ આકલું તોડાવી કુંડા તો ભલામણા બધાય ખવરાવે છે પણ હાથ આકલું તોડાવી અને ભોજો ડોહો નંબલ હતો ને એ દોડીને આવીને ઝૂકી ગયો. પણ કોઈ નતું નથી નાચ નથી કર્યા બધા ભોય જોવે ગયા તમારા બાપ. એક હાથ વરેની ધનાય દીકરી હુતી હતી ડોહે દીકરીને જગાડીને કીધું કે આ બગડીયો કોંડો ઢળી જાય ને બેટા હું તલવારનો રે એમ આપું ને એટલે મને પિયાલા થાય છે. બધાની દેવીએ 4 પિયાલા પીધા છે પણ ખાંજિયા કુળની દેવીએ 16 પિયાલા પીધા છે. મારા બાપા બોલા વિમાની એક પેલો પીતી જાય અને મારી હકતડી ખમા કેતી જાય કે મારા ધાન્યા કુળનો વાળ વાકો થવા દઉં અને મીણો વસ્તીનો મેવાડો નવો દારૂ તો તમને ભોજા ભીમાની દેવીના નામના સાડિયા વાંચો બની ના જાઓ. મારા પુવા લાઈ મારા ઓહો બેબી કહલ નથી આલ્યું ને આ જગ્યાની માલપા કોઈ મારા વાલેસી જાડવા બની જાય અને આ જગતની માલપા ખાપડની જગતની માથે જો પલપલના કહળ આગથી પાછી પડું તો તમારી હકતરીના નામ
લેજાની દેવી, લબડિયું હણકારની દેવી, આ તો પુત્ર પાળને ઝુલાવનારી દેવી છે. માંગો મારી વસ્તી માંગો. ખોળાના ખૂનના દીકરા દેતી પાછી પડી જાવ તો તમને ખોડીએ ત્યાં ખોઈટ્યું લાગે. તારી સિવાય કોઈ નથી. અરે મારી સાહેબ તો લેખ નો લખી દઉં. હો વર્ષથી કહળ નથી આવ્યું. આ લેખ નો લખી દઉં ને તો તમને ખોડીએ ને ખોટ્યું લાગે જાવ. ભલા મેં હમણાં કીધું તું કે જેના કુળની માઇલ પર વીર પૂજાતો હોય, બાવન વીરમાં વડેરો વીર મારો ભૂવો છે ને, આ તો મારી વસ્તીના બાલુડા નહીં. કોઈના છોકરા ભરાઈ ગયા હોય, કોઈના છોકરા અપડાઈ ગયા હોય અને મારા વીરના નામનો દોરો બાંધે. જો રોતાને સાના રાખતો પાછો પડી જાવ ને તો તમારા વીરના નામના સાડિયા બાંધે જા. મારા ધાન્યા કુળના તો દુઃખ ભાંગવાની દીકરીઓના દુઃખ ભાંગતો પાછો પડી જાવ ને તો તમને વીરને ખાજે ખોઈટ્યું લાગે જાવ. ભાટી મહિલા ભોલીના મારો હાસો આવજો મારો વી એ લાવો. આ થાન્યા કુળની માલપા કુડા કામણો હોય તો લાવો. અત્યારે કલસો વરી પી જાવ અને કામરો દેશના કામણ પીતો પાછો પડું તો તમને વીરને ખાજે ખોઈટ્યું લાગે.
ખાઈ લેજે પણ કોઈને કેવા ન દેતો તારા બચ્ચા રોતા છે પણ આપા મારા બાપ મેસલાની બંધી ખાને દેવી અત્યારે બેનું દીકરીઓ હોવારો બધા છોકરીઓ વધાવજો ફૂલને વધાવજો કોઈની પાસે જે હોય ને આ વીર ગયો ને કામનું દેશતા કામણ પીનારો છે મારી વસ્તીની માથે કામણ વહીજો કલસો વાળીને પીવે મારો ભૂવો અને હજમ ન કરી જાવ ને તો તમને વીરને ખોટું લાગે જાઓ આ તો દુષ્ટો ભાગ્યો નો તારા નો આધાર મારી ધ્યાન કુળની દેવી મારી મેલડી નાચ્યો બબે ભોવા હોલા બનાવ્યા ખબર છે ઓહો વાલા ઝૂંપડાની માલપા હારું લાગતું નતું લાગનું કાપવા ગયો મારા બાપ ભીમલો અને ઉગલા ગુગલા દરબારે જેની લાગ માંડ્યા તેથી મારી માં દઈડીએ ટપોરો માર્યો હતો એ થાંડિયા કુળે પૂજવા લીધી છે કોઈ ડબલ વસ્તી હોય અને એની માથે કોઈ ઢોલ નો ઘા કરે એમ થઈ જાય કે થાંડિયા કુળવાએ ક્યાં કોઈ છે અને બેને બેલડીને ટપોરો મારે બધા સમય જો લાગ્યા ના લાગ લેતી પાછી પડી જાવ ને તો તમને ભોજા ભીમાની દેવીના નામના સાડિયા બાંધ્યો બની જાય આ ગરીબડા બચતા છે મળી કોઈ લાગ્યા લાગ માંડી જાય છે કાલ કો મેલી રજૂ કરી જાય છે મારી વસ્તી હાયમાં મેલી નજરું કરે અને આખીના લોચો નો ખેઈ લઉં ને તો તમે મેલડી હાજે કોઈનું લાગે બધી ના જાઓ
આ થારિયા કુળ હામી આગળ સીધે અને પોસાનો હિસાબ લેતી પાછી પડી જાવ ને તો તમને મેલડીને ખાધે કોઈ દી લાગે આજા જગ્યાની મારી પાસે ખાવા ઉતરી છો માંગી લે મારી વસ્તી મને મેલડીને ટપોરા ન મારતા ઓ થાનિયા કોલની દેવી દાદા ભોજા ભીવાની દેવી ભાઈ સાંભળો ઘડી સાંભળે टपोरा मारता था क्या वही गई मेरा बाप की देवी क्या वही गई पर आ बथरात माजम राते आवडे सिकेनी माल पे आवीने ऊभी सौ मारा सगरियाना मक्के अमर पियाला पी અને મેલડી માંગે ઈ નો કરી દઉં ને તો મને ભોજા ભીમાની દેવીને ખાધે ખોઈતું લાગે આશ્રય से मળી મને બેગલાની બંધી ખાનાની દેવી મેલડીને ટપોરો ન મરાય બની જાય હવા વેતી નાગડી બની હા બળી આ आ रोए से तारी पाए खोला पाथी भीख मांगे से मेरी देवी मैं कोई नहीं पाए भीख मांगी तो तुम्हारा सजन डॉक्टर छो हुक्म नो हकदार छो कोर्ट नो कायदो छो मेरी देवी हमारी तारी पाए भीख नो मांगी तो कोई पाए मांगी तारी वस्ती भीख मांगे से कि खाली खोला भरती पासी पड़ी जाओ ए तो भोजा भीमानी देवी मेलडीने खाधे खोईट्યું लागे मेरी ने बड़े सुखे वाड़ी वावी दुखिया सोड़वा गया पर तने तो खबर से
કોઈ લાગ્યા લાગ માંડે મારા થાંજ્યા કુળ માથે અને એક દી મારા બાપ ભીમલા ની પાઘડી ને આટા વીખી નાખ્યા ઢોલનો ઘા કર્યો ભૂવો હતો મેલડીનો તો વૈશાળ વાંગું તો પડ્યું કે જગત ની માલપા હું તો નબળ થઈ ગયો મારી મેલડી થઈ નબળ થઈ ગઈ ને કે રેવા દે દઈડી રેવા દે ટપોરો મારીમાં મારા ભીમલા માથે ધોલનો ઘા નથી કર્યો મારી મેલડી માથે ઘા કર્યો છે હો અરે મારી મેલડી ક્યાં વઈ ગઈ મને નાગણી ને ટપોરો નો ભરે મારી વૈસી માંગી લ્યો બોજા ભીમાની દેવી મેલડી છો નબળ નો ધણી બનતી પાછી પડી જાઓ અને ભલે ભલે મારી વૈસી હાથ કરે ને સાંભળી ન જાવ ને તો તમને મેલડી ને ખાધ્યા ખોટું લાગે ઓટલો લઈ જાઓ ચાર ઘડી આ રાગ બસના ને રીટા મેલી વેગળી થઈ જાવ ને તો તમને મેલડી ને ખાજે કોઈનું લાગે મેરી ના જાઓ અત્યારે આ જગ્યાની માલપા હો હોરાની જણાવું લાગી છે આ વસ્તીનું કહળ નથી આવ્યું એકવાર તો હાસા બોલી મારી મેલડી કે મારી વસ્તી મારા મનની કરી દે અને ભલે ભલે જો હોકારા નો દઉં તો તમને ભોજા ભીમાની દેવી મેલડી ને ખાજે કોઈ લાગે જાઓ મિત્રો ચાર જરા છે પૂરા કરી લેવા એ હાલ્યા હડકવાની હેરનારી લાવરા કુતરાના સ્વાંગની દેવી જેના કુળની માલપા હડકમાં પૂજાતી હોય ને મિત્રો હાલા હાથ દીનો હાલ્યો હડકમાં હોય જીવ જાતો હોય જીવ પાછો વળતો અને જેના કોળની માલપા હડકમાં પૂજાતી હોય ખાલી એના ગોળાનું પાણી પી લ્યો અને હાલા તંતીનો હાલ્યો હડકમાં તેજથી પાછી પડું તો મને હડકમાં ને ખોઈયું લાગે મારા બાપ આ તો મારા બાપ ભોજા ભીમાની દેવી છે લાઈ મારા ભુવા
મને હાલ તો હળકવા બતાય, મને હળકવાય ને દુખ્યા બતાય અને ઉવારીને કળશો પી જો 3.5 નો હળકવા નો હીરી લેવને તો તારા ભાગલે પહોંચા ભીમાની દેવી હળકવાય નો કહેવા હળકવા બતાવો હાલ તો હળકવા ખેલતી પાછી પડી જાવ દુખ્યાના દુઃખ ભાંગતી પાછી પડી જાવ તો તમને હળકવા કોઈ આ તો બાપ ખાનિયા કુળનો વીર છે. એક જ ધેરું લઈ લે મિત્રો, અત્યારે જમવા ઉતર્યા છે અને બધાને માન આપે. આ જમવા ઉતર્યા છે ને બધાને માન આપવું પડે. આપણે થાળી ઉભી છીએ, 5 મહેમાન હારે ગયા હોય મિત્રો, એકને માન આપે એકને સન્માન આપે તો ભેગું ન થાય. આજ બધા જરા થાનિયા કોળ એને ખોડકો ખાવા ઉતર્યા છે. પણ આ તો મારા વીર છે ને, જેના કુળની માલપા 52 વીરમાં એકાદો વીર પૂજાતો હોય ને મારા બાપ, મેં હમણાં કીધું કે કદાચ તમારા 6 મહિનાના છોકરા રોતા હોય ને, આના નામનો દોરો બાંધો ને, વીરના નામનો, જેના કુળની માલપા વીર પૂજાતો હોય એના નામનો દોરો બાંધ્યો ને, એ બધા રોતા સાના રહી જાય. એ મારો વીર છે. મારો બાવન વીર માવ જેરો વીર, મારો બાવન વીર માવ જેરો વીર. એ આપા આવજે હો, એ આપા આવજે હો. આ થાનિયા કુળના રખોપા કરતો પાછો પડું તો તમારા વીરના નામના સાડિયા બાંધ્યો મરી જાય જાવ. તું મને દેવી
અત્યારે ખાપટની જગત માતા નંબર વસતાની વારે આવી અને વીર વાતો ન કરું તો મને 52 વીરમાં વડેરા વીરના નામના સાડિયા બાંધો બની જાય. ખબર નથી કયા ભગવાને કોની ધૂન લેવી. પણ જેના પંજમાં આવતો એને અત્યારે આવીને ઉભો રહે. અમને નાચને ખબર કેમ પડે કે થાન્યા કુળની માલમાં મારો વીર પૂજાય છે.